આગળ દાખલા નંબર 2 માં હવે તમારે ખૂટતી આવૃત્તિ શોધવાની છે। જો અહીંયા રકમમાં x આપેલો છે, આવૃત્તિમાં તમને 1 માં x લખીને આપ્યો છે અને 1 માં તમને y લખીને આપેલું છે। તો આમાં 2 આવૃત્તિ શોધવાની છે। આગળ 14.1 માં આપણે એક આવૃત્તિવાળો દાખલો જોઈ ગયા હતા, પણ એમાં મધ્યકની કિંમત આપી હતી। અહીંયા દાખલા નંબર 2 માં તમને મધ્યસ્થની કિંમત આપેલી છે। m એટલે મધ્યસ્થ 28.5 અને કુલ આવૃત્તિ પણ આપેલી છે। કુલ આવૃત્તિ એટલે n બરાબર 60। ત્યાં લખી દઉં છું n બરાબર 60। હવે n બરાબર 60 તો થયા, પણ આવૃત્તિનો સરવાળો કેટલો એ હમણાં CF એટલે આપણને ખબર પડી જશે। તો સૌથી પહેલામાં ધ્યાન રાખજો, મારે 2 આવૃત્તિ શોધવાની છે, મધ્યસ્થની કિંમત આપેલી છે। તો 2 આવૃત્તિ શોધવા માટે કરવાનું શું? તો 2 આવૃત્તિ શોધવા માટે સૌથી પહેલાં કિંમત કોની આપી છે? મધ્યસ્થની, એટલે મધ્યસ્થનું સૂત્ર કરવાનું। એના માટે તમારે પહેલાં CF શોધવું પડશે, અને CF એટલે સંચય આવૃત્તિ, સંચય આવૃત્તિ એટલે આવૃત્તિનો સરવાળો। તો આવૃત્તિના સરવાળામાં સૌથી પહેલાં 5, પછી 5 અને x નો સરવાળો ન થાય એટલે બંને આ રીતે ભેગા મૂકી દેવાના, 5 પ્લસ x, પછી 5 માં 20 ઉમેરાય તો 5 વત્તા 20 એટલે 25 પ્લસ x, 25 માં 15 ઉમેરી શકાય તો 25 વત્તા 15 40 પ્લસ x, પછી પાછા y આવ્યા તો y ને અંદર સરવાળો થાય નહીં એટલે જોડે ખાલી પ્લસ મૂકી દેવાના, 40 પ્લસ x પ્લસ y। અહીંયા પ્લસ થાય 40 પ્લસ 5 45, તો 45 પ્લસ x પ્લસ y। તો સૌથી છેલ્લે કેટલા આવ્યા? 45 પ્લસ x પ્લસ y એ આવૃત્તિનો સરવાળો કહેવાય। અહીંયા વગર ગણતરીએ મૂકી જ દેવાનું અને ચેક કરી લેવાનું, કદાચ ભૂલ હોય તો સુધારી શકાય। 45 પ્લસ x પ્લસ y આવડી ગયું। હવે આમાં થોડીક CF તમને અલગ પ્રકારની મળે છે, x અને y વાળી। તો હવે સૌથી પહેલાં મધ્યસ્થ વર્ગ શોધવાનો। મધ્યસ્થ વર્ગ માટે આગલા દાખલામાં જોઈ ગયા હતા, આવી રહ્યું મધ્યસ્થ વર્ગ એટલે n/2, પણ આમાં તમે n/2 નહીં કરી શકો। આપણી પાસે n ની કિંમત તો છે જ, n ની કિંમત 60 તો આપણને આપેલી જ છે, પણ એમાં n/2 નહીં કરી શકાય। n/2 એટલે 30, તો 30મું અવલોકન આમાં ક્યાં લેવું આપણે ચોક્કસપણે કહી શકતા નથી, કારણ કે આમાં x અને y તમે જાણતા નથી। તો હવે મધ્યસ્થ વર્ગ શોધવા માટે શું કરવાનું? તો મધ્યસ્થ વર્ગ શોધવા માટે આમાં તમને મધ્યસ્થની કિંમત જો આપેલી છે, આમાં તમને મધ્યસ્થની કિંમત આપેલી છે, એના આધારે તમારે વર્ગ લખવાનો છે। જો શબ્દોમાં લખ્યું મધ્યસ્થની કિંમતના આધારે વર્ગ, તો મધ્યસ્થની કિંમત કેટલી? 28.5। એમાં જો 28.5 ડાયરેક્ટ આમાં જ જોવાનું, કયા વર્ગમાં આવશે? તો 28.5 20 અને 30ની વચ્ચે આવી જાય, તો 20 અને 30ની વચ્ચે આવે માટે આપણો વર્ગ મળી ગયો 20 થી 30। ડાયરેક્ટ જોવાનું, આમાં n/2 કરવાની જરૂર પડશે નહીં। તો મધ્યસ્થ વર્ગ લખી દેવાનો 20 થી 30, અને પછી આગળ જેમ લખીએ છીએ એમ જ, એમાં L એટલે અધસીમાં આપણને આપ્યું છે 20, n/2 એટલે 60/2 મૂકવાના 30, h એટલે વર્ગ લંબાઈની કિંમત 10, CF માટે કીધું છે પ્રમાણે જ, CF માટે ઉપરના વર્ગની CF લેવાની, તો ઉપરના વર્ગની CF 5 પ્લસ x, અને આવૃત્તિ એટલે f એ જ વર્ગનો લેવાનો, તો એ જ વર્ગનો એટલે f। રીતમાં કોઈ ફરક નથી, CF ઉપરના વર્ગની, f એ જ વર્ગનો। તો CF લખવાનું છે આપણે 5 પ્લસ x અને f લખવાના છે આપણે 20। કિંમત મૂકીને હવે આપણે સાદુરૂપ આપવાનું થાય છે। ચલો સાદુરૂપ આપવાનું કેવી રીતે? સૂત્ર લખીએ, m બરાબર l પ્લસ n/2 માઇનસ CF/f ગુણ્યા h। આની અંદર આપણે x અને y બંને શોધવાના છે, એટલે મધ્યસ્થની કિંમત આપેલી છે, તો મધ્યસ્થની કિંમત 28.5 શરૂઆતમાં લખી હતી એ પ્રમાણે જ 28.5, l બરાબર 20, n/2 કેટલા મૂકવાના? 30, વચ્ચે જો માઇનસ CFની કિંમત અત્યારે કૌંસમાં લખીએ, CF 5 પ્લસ x તેમના તેમજ f બરાબર 20 ગુણ્યા h એટલે 10। હવે સાદુરૂપમાં સૌથી પહેલાં 20 ને ડાબી બાજુ લાવો, તો 28.5, 20 આ બાજુ આવે તો માઇનસ, અહીંયા જુઓ 30 છે, વચ્ચે માઇનસ છે એટલે પાછળ કૌંસ ખોલતા ચિહ્ન બદલાઈ જાય, તો 30 માઇનસ 5 માઇનસ x છેદમાં, અહીંયા જો 0 0 દૂર કરી નાખ્યા છે એટલે છેદમાં ખાલી શું આવશે? 2। ફરીથી 20 આ બાજુ આવે તો માઇનસ, 30 માઇનસ છે એટલે કૌંસ ખોલતા ચિહ્ન બદલાય, છેદમાં ખાલી 2। આ બંનેની બાદબાકી કરતાં કેટલા થશે? 8.5, અહીંયા 30માંથી 5 માઇનસ કરો તો 25 માઇનસ x છેદમાં 2। હવે આ 2 ભાગાકારમાં છે, સામે જાય તો ગુણાકારમાં, 8.5 ને 2 વડે ગુણો તો કેટલા થાય? 17 બરાબર 25 માઇનસ x।
હવે માઇનસ એક્સને ડાબી બાજુ લાવો તો પ્લસ થઈ જાય અને 17 સામે જાય તો માઇનસ. તો એક્સ બરાબર 25માંથી 17 માઇનસ કરો તો એક્સની કિંમત કેટલી થઈ? 8. તો આ રીતે એક્સની કિંમત તમને મળશે 8. એક્સની કિંમત શોધ્યા પછી આનો ઉપયોગ કરવાનો. કેવી રીતે? 45 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર કેટલા થાય? 60. આ 3 3 નો સરવાળો કેટલો થવો જોઈએ? 60. તો લખ્યું જાઓ અહીંયા જુઓ, એક્સ પ્લસ વાય પ્લસ 45 બરાબર 60. એક્સ પ્લસ વાય પ્લસ 45 બરાબર 60. એમાં એક્સની કિંમત કેટલી મૂકવાની? 8. 8 વાય શોધવાના પ્લસ 45 બરાબર 60. 8 અને 45 કેટલા થાય? 53. 53 સામે જાય તો માઇનસ માઇનસ કરતાં વાય બરાબર 7. તો આ રીતે એક્સ અને વાયની કિંમત તમને મળશે, શોધવાની થશે. અને આના જેવો સેમ દાખલો ઉદાહરણ નંબર 8 છે, દાખલા નંબર 2 જેવો એ તમારે હોમવર્કમાં જાતે ગણવાનો રહેશે.